ઓ યાર તમે જુઓ ને તો આખું ખેતર ભમીને આવ્યો અડધો કલાકનું યાર ખેતરનું રસ્તું ગૂંધ્યું રસ્તું જ ના જણે પેલો આઠું કહીનો એ પનીરનું શાક બનાવીને બેઠો યાર ઠંડુ થઈ ગયું હશે હવે હું કરું જલ્દી સાધન ગોતવા દે કે પેલો આઠું એમ કે નાસી દી કે હું પનીરનું શાક ઓ યાર મને તો બહુ ભાવ ના એ તમે નહીં આવું યાર આજે જેવી એક્ટિવા આખતો તો મને ઉતરવા દેતો નતો એ મને જેવું કરી મન તો એ મન જવા દે પેલો આડું મન મારશે આડુ મને તારા વિના ગમતું નથી આડુ તને આવડક નહીં આવડતું આડો લઈ ગયો લાલો આડુ યા પડી ગયો બેવ પાણી પીવું પોણી મોળા પીઓ માં ભણો છો જેમ કોપરા એ ભણો કાલ ચોક ખેતરમાં ગયો હારું તો કોતો નહીં શું બનાવ્યું ખાવા પનીર શું પનીર બનાવ્યું યાર ગુંદી લાડવા નતા કીધા મેં તમને નહીં લા ગુંદી લાડવા લ્યા હું સ્પેશિયલ ગુંદી લાડવા અને પનીરનું શાક ખાવા આવ્યો તારે એકલું પનીર બનાવ્યું હવે હું શું કરું હારું કોતો નહીં એટલે હું તને એમ કહેતો હતો આ સોરી યાર તમને એમ કહેતો હતો ઓ તું પનીરનું શાક ખાવા આવ્યો તો મને ખબર છે આટલું પહોંચું છું માર લે મને ખેતરમાં જો તમે લાગો ગોડા થઈ ગયા એટલે તમે કે કરવાનું લે યાર મને યાર માં ભોણા વગર નહીં ગમતું હા એ યાર કોણ યાર તો નાઈ જાય યાર શું કરવાનું હા એટલે શું કરવાનું આપણે શું કરવાનું તમારે મને તો ભૂખ લાગી યાર તો બે આવો થોડી વાર તમે લાવો ખાવા તમે બનાવી નહીં જોઈ લાગશો મેં પનીરનું શાક બનાવ્યું ને તમને 2 કિલોમીટરથી સુંગત આવું યાર ઓય તો મને સમજી જઉં અરે આઢવન રેગડાનું શાક જ ખવડાવવાનું તો નક્કી જ છે ઓ સારું હડો બેહો થોડી વાર બંધ કરી દીધું હા એટલે પનીરનું શાક તમે મંગાવો હું આવું અંદર જાઉં તું તો પનીરનું શાક ખાવા આવ્યો પણ તું ગામમાં બધાને મારતો આવ્યો મને ખબર છે કેમ અંદર ગયો તો લ્યા ઓલા ઘરમાં તો પનીરનું શાક ની તપેલ રહી ગઈ એ ખાલી લાકડા પડ્યા અરે મને શું ખવડાવશે અરે ચમ આવું કરે બોલ શું એટલે હું અંદર પાણી પીવા ગયો તો પાણી માટલું તો મળી તું પાણી પીવા નતો ગયો ને તું પનીરનું શાક ગોતવા ગયો તો મને ખબર છે તો યા નહીં યાર હું પનીરનો ભૂસ્યો નાઈ કો ત્યાં તું પનીરનો ભૂસ્યો જ છે ને તાણે એટલે લાવ ખાવા લ્યા ઓને કોને કીધું કે હું પનીરનો ભૂસ્યો છું બોલ કેતા લે મનુ આ ગોડરું પાથરું ગોડરું રે પાથરું ઉપર તું પાણી લાવ ગોડરું બોલતા આવતો ને ગોડરું કરી રહી યાર આવી દિયાન પાણી પીવું હાલ યાર તાર શું આયો અડધો કલાક ની શેતર માં યાર તો આવું માર અડધો કલાકે બોડી નું પૂછાય રે મોટી મોટી બધું હલવી જવાનું ખાટલામ તો યાર દો પાણી સતુડા અલિયા મારા બેટા એલા જોઈ આયા બધું બોડી ઉતરશે ને આવા ઉજો આ સતુળો તમારા વિશે ગમત છે એવી વાતો કરો કે મારા આઢું ઘેર જઈને પનીર ખાવું ધોકા છોડું અને મારા આઢું સબંધ ના રાખું કોઈ લઈને તો આવ્યો નહીં અલિયા આયા બધા ચબાયા મને હાથ ભરવાના છે તમારા સુડી હંગાત લગન કરવા એમ કેતો તો ભલે લે મૂર્ખા અલે એને સુડી નાય છોકરો તો મેરા મૂર્ખો છે એ સુડી મૂર્ખો કેતો ખબર નહીં તારા છોકરાને લગન નહીં કરવાના કરવાના તને ખબર તમે હંગાયા રાખો
હાથ ઘોડાની લાકડી લઈને મારવા મને તો કે અલ્યા મૂર્ખા હું એના છોકરાને લગ્ન કરાવવા આવ્યો લગન ન કરો આમ ઝઘડા કરવા બેહો બેહો બંધા બંધા મન તો કે હું જો મસ્ત લુગા પહેરા મને ઘરે તો ભિખારી જાતો લુગા જા તું જો તો શકલ તો જો એ મત કીધું તું અને એમ કે હાથ ઘોડાની લાકડી લઈને આવો મારવા બોલે પાકે મારા આઢુને લુખવા કરું મારા આઢુને લુખવા કરું કોઈ કરું નહીં ઓને હું પેલા બરોબર નો આવું એ આઢુ આઢુ એ વાવ એ તમે મારા હાથું તો મારો એ નાઠી એવો દી એવો હ ગોડું મન મારે હું તમને કહેવાનો હતો આરે તમને હું આવી દીધું ભલે એમ કહો કારણ કે આઢું બધું વચ્ચે સડાવા કરતો તો એમ કે આઢું છોકરાને મારવો હોય એવું કહેતા હતા હું હવે તમે ખાલી 2 મિનિટ ઉભા રહો હું તમને કહું બધું હા તમે મારો તમે જો તમારી ઉપર ખેતરમાં મને કોટન મારે તો લો તમે મારો તમારા ગામમાં બધા ચીવા લડા ઈ કરે મારે નો એ મારે અરે જા મને ઓમ જી દઉં તો મારા પેલે દો દિલા મારા મુદ્દો શું કરે બધા દેખો આઢું જબ્બર માર્યા તો યો જબ્બર માર્યા તમે જબર નતા માર્યા પણ મેં જબર માર્યા હતા એક કોટારી મારી હતી ટેન્શન નહીં મને હવે લાજી બહુ ભૂખ તમે મને ખવડાવશો પોણાને મલાવડાવશો તો મને હવે લાગી ભૂખ પહેલાં મને તમારું લોકેશન જોવા મને થોડું જોઈ લો પેલા તળમ નાવા જેવો તો આડું ના જવાય મરી જા ડુબાઈ એવું હા લે આ મૂર્ખાને ખબર નહીં કે હું તારા બાને તત્તા નહીં આવડતું ને તું મને આવડો ઉવા આડું શું કહો પોણો છો જો હા લે ખેતરમાં જીવો તમને જેટલી દંગ કહેવાનું લે મન વગર છે મારું નહીં હારું બોલો કોઈ દો નહીં પોણા બોલાવો મને હવે લાગી બહુ ભૂખ શું બનાવ્યું પનીર એકલું પનીર હા અને હું કોક કરીને ચપ્પલે મંગાવું અને મારે ગુંદની લાડવા મંગાવું ગુંદની લાડવા તમે ફોન કરો ગુંદની લાડવા મંગાવો અને આ મન હું આવતો તો નહીં યાર પણ ભોણા ફોન નહીં કા ફોન નહીં ને ભાઈબંધ કંઈ તો છે ને હા અને ભાઈબંધ કન છો ઓય આ તમે પતરી ચપ્પલ અટકી જઈને તો તૂટી ગયો ચપ્પલ તો નવું લાવી આલો હાલા એ હાલશો લાવી આલો ને વો પોણા મંગાવો મને ઓય યાર તમારા ચપ્પલ અટકી જતી ને તે જ હું કહું પોણાને તમે જલ્દી બોલાવો મને હવે લાગી જબરજસ્ત ભૂખ બોલાવો એટલે જો તમે મને હવે ખવડાવી અને ચપ્પલ લાવી અને ભોણાને હું હાથ ગોઠાડી રાખડી લાવ્યું એ હું તમને છેલ્લી બતાવે એટલે મને હવે ખવડાવશો ને બવડાવશો તમે તાણ ખમા મદદ થા હાલ હું જાઉં છું આપણે ગામમાં ફરવા કેમ કે મેં થોડું જોયું નહીં સમજે ખાલી જોઈને તો ના નહીં જાવ એમ કરો ને યાર નહીં જાવું નકું હોય તો મારી બીજા ગામના માથા મારે મળ્યા તો એ વારસી આ દૂધી હાર વાડો શું લાગે યાર હું કપડાં કેવા લાગે આ ચાર્જ નહીં હાલ લાગતા આજ બધા મારા કપડાં છે મારા નહીં લાગતા 5000 પેન જોડી લાવી યાર તમે આવું કહીએ 5000 ની આવી ના આવો હા તમે લાવી આલજો યા આ મંગાવેલો પોણા અંગા ત્યારે એક જોડી તે ભોણો તો ખેતરમાં જોઈ છે ને લઈ આવી કાલે ભાઈ યાર ફોન કરો કે યાર એ બજારમાં જ મને ગુંદી લાડવા મને બજારમાં નહીં અમારું અહીં હારું તમે જાતું યાર યા ગુંદીના લાડવા ગાધા ચપ્પલે મંગાય એક જોડી મંગાય આ તો યાર મારા માલ થઈ ગયો મારા હાટુ કને એટલા પૈસા ખાલી દેખાવો નહીં કરતો ઈડો નકર તમે જુઓ ને
અંદર તો ડબ્બાના અંદર પૈસા ભરેલા હોય અને આ પેલા કુલરમાં તો આટલી ને આટલી થપ્પીઓ ભરી મારી માની સોગન ઉઈ યા આ તો બહુ પૈસાવાળો તમે જુઓ ને તો શેતર તો પોત નહીં 10 વીઘા ખાલી શેતર છે એમાં અત્યારે બાજરી ઊભી એને વેચવા જાય ને તો એ કેટલા પૈસા આવું આ બધું આખી પ્રોપર્ટી રહી એ એના નોમે જ છે તો મારો મને કદી ફોન કરીને ગુંદી લાડવા નહીં મોકલાવતો ખાલી મોહનદાળ મોકલાવો ખાલી ખુશીઓ કરવા ઊભું મારવાનું તો તું મોહનદાળ જ ખાય ગુંડી લાડવા હોય તો મળતા જ નહીં આ તો પૈસા મોકલાઈ દેવાના હવે મને ખવડાવો ઘણો આવશે તો મને થોડું પનીરનું શાક ખવડાવી દો તો જ ખાવાની મજા થા ઉઈએ ચમ કે મને હવે લાજી ભૂખ જોતી ઓય ઊંધીરા દોડાઈ ગયા હા સારું ખાવા મજા કરવાની ઉવાડો હા સારું હડો હું બેઠો હું તમે બધું વ્યવસ્થા કરો તાણે જ આપણે ખાવા મજા થાય આ મારું આગળ જહા